हेलो फ्रेंड्स, वेलकम टू पूर्वानिल एजुकेशन। फ्रेंड्स, आज आप पार्ट्स ऑफ स्पीच अंग्रेजी ग्रामर नो टॉपिक है ये भणवा जई रहा छे। खूबज अगत्यनो टॉपिक छे दोस्तों। धोरण 9 10 11 12 ना विद्यार्थीओ माटे तो खूब उपयोगी छे ज। ते उपरांत जे आजना समय में स्पर्धात्मक परीक्षाओं लेवाय छे एनी दृष्टिए पण आ टॉपिक खूब अगत्यनो छे। आई एम श्योर के तमने खूब इजीली आ टॉपिक जे आपणे डिस्क्राइब करवा जई रह्या छे एना माध्यमथी पार्ट्स ऑफ स्पीच सरलताथी समझाशे। अने आज वीडियो छे दोस्तों एमां आपणे खूबज संक्षिप्त में आ बधानी वात करी छे। आना पछीना जे वीडियो आपणे बनावीशुं एमां दरेक शब्द विशे डिटेल में चर्चा डेफिनेटली करीशुं। तो चलो आपणे आ पार्ट ऑफ द स्पीच जे छे नामनो टॉपिक एने समझवा तरफ आगळ वधीए। बिफोर मूविंग टू द फर्धर डिटेल्स ऑफ दिस टॉपिक, आई रिक्वेस्ट यू ऑल प्लीज सब्सक्राइब अवर चेनल दैट इज पूर्वानिल एज्युकेशन, लाइक एंड शेयर इट टू द मैक्सिमम स्टूडेंट्स एंड दोज हु आर प्रिपेरिंग फॉर कॉम्पिटेटिव एग्जाम्स टू। चलो शुरू करिए छे आपणे पार्ट्स ऑफ स्पीच। हि वी गो विद द डिटेलिंग ऑफ द टॉपिक। पार्ट्स ऑफ स्पीच एटले के दोस्तों वाक्यों जे छे ए शब्दोना बनेला होय छे अने आ शब्दोना कार्यों अने लक्षणोना आधारे शब्दोने नीचे मुजबना विभागोमां वहेंचवामां आवे छे, जेने पार्ट अथवा तो पार्ट्स ऑफ स्पीच कहेवामां आवे छे। पहेलुं छे नाउन एटले के नाम के संज्ञा, प्रोनाउन सर्वनाम, एडजेक्टिव विशेषण, वर्ब क्रियापद, एडवर्ब क्रिया विशेषण, कंजेक्शन संयोजक, प्रीपोजिशन एटले के नामयोगी अवयव अने इंटरजेक्शन એટલે કે ઉદ્ગારવાચક શબ્દ। આઠમો ટોપિક દોસ્તો, અહીંયા તમને જે આઠ પોઈન્ટ આપવામાં આવ્યા છે એ આઠ પોઈન્ટ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ ખૂબ જ સંક્ષિપ્તમાં, જેથી કરીને તમને પાર્ટ્સ ઓફ સ્પીચીસમાં કયા કયા અગત્યના મુદ્દા છે એની વિશે સમજ આવે અને ખબર પડે। અને વિશેષમાં આપણે આ દરેક ટોપિક ઉપર ડિટેલમાં વિડીયો ડેફિનેટલી બનાવવાના છીએ, જેથી તમે ઊંડાણપૂર્વક આ દરેક ટોપિકને સમજી પણ શકશો। તો ચાલો શરૂ કરીએ છીએ। पहला नाउन एटले के नाम के संज्ञा थी। पार्ट्स ऑफ स्पीच नी अंदर नाम के संज्ञा एटले के नाउन कोई व्यक्ति स्थल वस्तु वगैरह माटे वपरातो शब्द एटले के नाउन छे। नाउन इज अ वर्ड दैट इज यूज्ड एज अ नेम ऑफ पर्सन प्लेस थिंग्स। द रामायण एंड द महाभारत आर द ग्रेटेस्ट एपिक्स ऑफ इंडिया। गुजराती इज स्पोकन ऑल ओवर द गुजरात। टीचर इज आर्किटेक्ट ऑफ स्टूडेंट्स लाइफ। द हाईलाइटेड वर्ड्स आर यूज फॉर पर्सन प्लेस थिंग्स आर नाउन। एटले के हाईलाइटेड शब्दों जे छे जे लाल रंग थी बतावामां आव्या छे ते व्यक्ति स्थल के वस्तु विषे वात करे छे, ए समझावे छे अथवा एना माटे वपराया छे, तेने आपणे नाउन कहीए छीए। जोईए नेक्स्ट पार्ट्स ऑफ स्पीच नी अंदर प्रोनाउन एटले के सर्वनाम। सर्वनाम एटले नामना बदले वपराता शब्दों ने आपणे सर्वनाम कहीए छीए। प्रोनाउन इज अ वर्ड यूज्ड इंस्टेड ऑफ अ नाउन। एक्जाम्पल जोईए आपणे एनु। रूपेश टोल्ड हीज पेरेंट्स दैट ही वुड टेक केर ऑफ देम इन देर ओल्ड एज। रचना विल ट्राय हर बेस्ट टू हेल्प यू। मनोज विल नेवर अलो यू टू होल्ड मीटिंग इन हीज हाउस। द हाईलाइटेड वर्ड्स आर यूज्ड फॉर पर्सन्स सच एज रूपेश, रचना एंड मनोज, दे आर प्रोनाउन। हाईलाइटेड शब्दों रूपेश, रचना, मनोज ना बदले वपराया छे, जेने आपणे सर्वनाम कहीए छीए। अहींया तमे जोई शको छो दोस्तों, हीज, ही, देम, देर, हर, यू वगैरे जे शब्दों वपराणा छे, जे हाईलाइट कर्या छे लाल रंगथी, ए बधा ज सर्वनामो छे। जोईए आपणे नेक्स्ट द थर्ड वन ऑफ पार्ट्स ऑफ द स्पीच। विशेषण एटले के एडजेक्टिव। नामना अर्थ में वधारो करनारा शब्दों ने एडजेक्टिव एटले के विशेषण कहे छे। अ वर्ड विच क्वालिफाइज अ नाउन इन इज कोल्ड एडजेक्टिव्स। लेजी पीपल आर मोस्टली अनहैप्पी इन लाइफ। एक्जाम्पल छे, बीजू एक्जाम्पल जुए। हार्डवर्किंग एंड सिंसियर पीपल ऑलवेज बिकम्स सक्सेसफुल इन लाइफ। ही इज वेरी पॉप्युलर अमोंग द स्टूडेंट्स। The highlighted words qualify the nouns, they are called adjectives. Highlight કરેલા શબ્દો જે છે એને noun વિશે કંઈક માહિતી આપે છે તે બધા જ વિશેષણો છે। Lazy, unhappy, hardworking, sincere, successful, popular વગેરે જે શબ્દો છે
એ હાઈલાઇટ કર્યા છે જે નાઉન એટલે કે નામ વિશે કંઈક ને કંઈક માહિતી આપે છે એમાં વધારો કરે છે તેને આપણે વિશેષણ કહીએ છીએ જોઈએ નેક્સ્ટ પાર્ટ્સ ઓફ સ્પીચ ચોથો મુદ્દો વર્બ એટલે કે ક્રિયાપદ ધ સન રાઇઝિસ ઇન ધ ઇસ્ટ એક્ઝામ્પલ છે દોસ્તો ધ પોલીસ અરેસ્ટેડ ધ થીફ હની ઇઝ સ્વીટ હાઇલાઇટેડ શબ્દો ક્રિયાપદ છે જે શબ્દ કરતા શું કરે છે અથવા કરતાની શું સ્થિતિ છે તેનું વર્ણન કરે છે તેને વર્બ એટલે કે ક્રિયાપદ કહે છે ક્રિયાપદ કરતા શું કરે છે અથવા કરતાને શું કરવામાં આવ્યું છે કે કરતાની શી સ્થિતિ છે તેનું વર્ણન કરે છે ધ હાઇલાઇટેડ વર્ડ્સ આર વર્બ્સ અ વર્ડ વિચ ડિસ્ક્રાઇબ્સ ધ એક્શન ઓર કન્ડિશન ઓફ ધ સબ્જેક્ટ ઇઝ કોલ્ડ વર્બ અ વર્બ ડિસ્ક્રાઇબ્સ વોટ સબ્જેક્ટ ડઝ ઓર વોટ ઇઝ ડન ટુ ધ સબ્જેક્ટ ઓર વોટ ઇટ ઇઝ ચોથો મુદ્દો ત્યારબાદ હવે જોઈએ છીએ પાર્ટ્સ ઓફ સ્પીચની અંદર પાંચમો મુદ્દો એડવર્બ્સ એટલે કે ક્રિયા વિશેષણ ટોક કેરફુલી હી સિંગ્સ વેલ શી રન વેરી ફાસ્ટ હી ઇઝ વેરી હેન્ડસમ ધ હાઇલાઇટેડ વર્ડ્સ આર એડવર્બ્સ એડવર્બ ઇઝ વર્ડ દેટ મોડિફાઈઝ વર્બ ઓર એડજેક્ટિવ્સ ઓર અનધર એડવર્બ્સ એટલે કે હાઇલાઇટ કરેલા જે શબ્દો છે એડવર્બ છે ક્રિયાપદ કે અન્ય ક્રિયા વિશેષણ કે વિશેષણના અર્થમાં વધારો કરનારા શબ્દોને ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે ત્યારબાદ પાર્ટ્સ ઓફ સ્પીચની અંદર કન્જેક્શન છઠ્ઠો મુદ્દો સંયોજક અમિત એન્ડ સુરેશ આર ફ્રેન્ડ્સ ડુ એઝ આઈ ડાયરેક્ટેડ બી સાયલેન્ટ ઓર લીવ ધ મીટિંગ હી વર્ક હાર્ડ બટ હી ગોટ લેસ માર્ક્સ ધ હાઇલાઇટેડ વર્ડ્સ આર કન્જેક્શન્સ કન્જેક્શન્સ આર લિંકિંગ વર્ડ્સ ધ લિંક ટુગેધર વર્ડ્સ ક્લોઝિસ ઓર સેન્ટેન્સીસ અ વર્ડ વિચ ઇઝ યુઝ ટુ જોઈન વર્ડ્સ ફ્રેઝિસ ક્લોઝ ઓર સેન્ટેન્સીસ ઇઝ કોલ્ડ કન્જેક્શન એટલે કે હાઇલાઇટ કરેલા શબ્દો સંયોજક એટલે કે કન્જેક્શન છે સંયોજકો એ જોડનાર શબ્દો છે તેઓ શબ્દ શબ્દ સમૂહો ઉપવાક્યો કે વાક્યોને જોડવાનું કામ કરે છે જે શબ્દો શબ્દો સમૂહો ઉપવાક્યો કે વાક્યને જોડવાનું કામ કરે તેને સંયોજક કહેવામાં આવે છે ત્યારબાદ પાર્ટ્સ ઓફ સ્પીચની અંદર સાતમો મુદ્દો છે પ્રીપોઝિશન એટલે કે નામયોગી અવયવ એક્ઝામ્પલ જોઈએ દોસ્તો આપણે ધ ડોગ સેટ ઓન ધ ટેબલ શીતલ જમ્પ્ડ ઇન ટુ ધ રિવર રાહુલ ડાઈડ ઇન ધ એક્સિડન્ટ ધ હાઇલાઇટેડ વર્ડ્સ આર પ્રીપોઝિશન્સ અ પ્રીપોઝિશન્સ ઇઝ અ વર્ડ વિચ ઇઝ યુઝ્યુઅલી પ્લેસ્ડ બિફોર અ નાઉન ઓર અ પ્રોનાઉન ટુ શો ધ રિલેશન ટુ સમ અધર વર્ડ ઇન ધ સેન્ટેન્સીસ એટલે કે હાઇલાઇટ કરેલા શબ્દો પ્રીપોઝિશન્સ છે પ્રીપોઝિશન એટલે કે નામયોગી અવયવ મોટે ભાગે નામ કે સર્વનામની પહેલાં મૂકવામાં આવે છે અને તે વાક્યમાં રહેલ અન્ય શબ્દ કે શબ્દો સાથેનો સંબંધ દર્શાવે છે દોસ્ત જોઈએ નેક્સ્ટ પાર્ટ ઓફ સ્પીચની અંદર આઠમો ઉદ્ગારવાચક શબ્દ એટલે કે ઇન્ટરજેક્શન ઓહ ઇટ્સ હિમ અલાશ ધ બોય લોસ્ટ ઇઝ મધર બ્રાવો યુ હેવ વોન ધ રેસ ધ હાઇલાઇટેડ વર્ડ્સ આર ઇન્ટરજેક્શન એન્ડ ઇન્ટરજેક્શન ઇઝ વર્ડ વિચ ઇઝ યુઝ ટુ એક્સપ્રેસ ફિલિંગ એટલે કે હાઇલાઇટ કરેલા શબ્દો ઇન્ટરજેક્શન્સ છે જે શબ્દ લાગણી વ્યક્ત કરવા માટે વપરાય છે તેને શબ્દને ઇન્ટરજેક્શન એટલે કે ઉદ્ગારવાચક શબ્દ કહેવામાં આવે છે દોસ્તો આ થઈ ગયા આઠે આઠ જે પાર્ટ્સ છે એ હવે પછીની સ્લાઇડમાં આપણે ખૂબ અગત્યની વાત કરવાના છીએ તો પ્લીઝ ધ્યાનથી સાંભળજો એને અને ડોન્ટ સ્કીપ ધ વિડીયો હિયર વી ગો પાર્ટ્સ ઓફ સ્પીચની અંદર ખાસ નોંધ છે એકનો એક શબ્દ જુદા જુદા વાક્યોના નામ વિશેષણ કે ક્રિયા વિશેષણ તરીકે આવી શકે છે જેમ કે એક્ઝામ્પલ તમે જોઈએ દોસ્તો અહીંયા રાકેશ હેઝ ઓબ્ઝર્વ અ ફાસ્ટ ટુડે અહીંયા ફાસ્ટ નાઉન તરીકે વપરાયું છે આજે રાકેશે ઉપવાસ રાખ્યો છે ત્યારબાદ રાકેશ ઓલવેઝ ટ્રાવેલ્સ ઇન ફાસ્ટ ટ્રેન્સ એડજેક્ટિવ રાકેશ હંમેશા ઝડપી ગાડીમાં મુસાફરી કરે છે વોક ફાસ્ટ ઓર યુ વિલ મિસ ધ ટ્રેન એડવર્બ ઝડપી ચાલો નહીં તો ટ્રેન ચૂકી જશો ઇટ વોઝ અ ફાઇન પરફોર્મન્સ એડજેક્ટિવ તેની ભજવણી સુંદર હતી યુ કેન નોટ ફાઇન્ડ ધ ઇનોસન્ટ વર્બ ધ
તમે નિર્દોષને દંડ ના કરી શકો। જોઈ દોસ્તો તમે એકને એક શબ્દ અલગ અલગ રીતે વપરાય છે અને એનો મતલબ પણ અલગ હોય છે। યસ ફ્રેન્ડ્સ, થેન્ક યુ સો મચ ફોર બિંગ વિથ સન પૂર્વાનિલ એજ્યુકેશન। આમ શ્યોર કે તમને ખૂબ સરળતાથી આ વિડીયો ડિટેલમાં આપણે ડેફિનેટલી આના પછીના વિડીયોમાં બધા જ ટોપિકને ડિટેલમાં ભણવા જઈ રહ્યા છીએ, પરંતુ સંક્ષિપ્તમાં એક પ્રયાસ હતો પાર્ટ્સ ઓફ સ્પીચ સમજાવવાનો। Still, if you have any query or doubts regarding to the particular topics, you can text me in the comment box. I'll try my best to answer you on time. Thank you so much for being with us once again. Bye-bye, take care and have a good day.